કોમ્પિટિટિવ એક્ઝામને લગતા વિડીયો આવ્યા તમે અનએકેડમી એપમાં પણ જોઈ શકો છો. અનએકેડમી એપમાં વિડીયો જોવા માટે આપ સૌ પ્રથમ પ્લે સ્ટોરમાંથી અનએકેડમી એપ ડાઉનલોડ કરો અને ત્યાં શિવમ વામજા સર્ચ કરો. આ તમામની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. ધન્યવાદ. નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન જોવાના છીએ. આજનો આપણો નિબંધ છે ખુશામત એક કળા. ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો, વિડીયોને લાઈક કરજો તથા તમારા મિત્રો સુધી શેર પણ કરી શકો છો. ચાલો ચાલુ કરીએ. ખુશામત એક કળા. સૌ પ્રથમ આપણે મુદ્દા જોઈ લઈએ. પ્રસ્તાવના, ત્યારબાદ બીજો ત્રીજો મુદ્દો રહેશે ખુશામતનો ઉપયોગ થતો હોય તેવા કેટલાક ઉદાહરણ. ચોથો મુદ્દો છે ખુશામત અને પ્રશંસા વચ્ચેનો ભેદ અને પાંચમો છે ઉપસંહાર. એક સરસ મજાની પંક્તિથી આપણે ચાલુ કરીએ. પંક્તિ સુવિચારથી ચાલુ કરીએ. ખુશામત ખુદા કો ભી પ્યારી હોતી હૈ. હવે જોઈએ આપણે નિબંધ લેખન. ખુશામત કોને નથી ગમતી? કોઈ પણ વ્યક્તિને તેની ખુશામત થાય તે ખૂબ જ ગમે છે. જીવનના દરેક ક્ષેત્રમાં ખુશામતનું સામ્રાજ્ય ફેલાયેલું છે. જે વ્યક્તિ ખુશામત કરવાની કળામાં નિપુણ હોય તેને જીવનમાં સફળતા મળી રહે છે. ખુશામતની કળા પ્રાચીન કાળથી માનવીને સાધ્ય છે. યુદ્ધ વખતે ભાટચારણો સૈનિકોની ખુશામત કરીને તેઓને લડવા માટે સુરતાનનું ચડાવતા. તેઓ રાજા મહારાજાઓની ખુશામત કરીને તેમની પાસે મોટી મોટી ભેટો મેળવતા. બાળકો પાસેથી નાના નાના કામો કરાવવા હોય તો તેમની પણ ખુશામત કરવી પડે છે. બાળકો પણ તેમના માતા પિતા કે વડીલોને ખુશામત કરીને તેમની પાસે પોતાની જોઈતી વસ્તુઓ મેળવી લે છે. નોકર શેઠની ખુશામત કરીને પગાર ધોરણો કે બોની મેળવે છે. કારકુન તેના ઉપરી અધિકારીની ખુશામત કરીને પોતાની રજા મંજૂર કરાવી લે છે. વિદ્યાર્થી શિક્ષકની ખુશામત કરીને શાળામાંથી રજા મેળવી લે છે. કેટલાક લોકો પટ્ટાવાળાની ખુશામત કરીને ઉપરી અધિકારીઓ સુધી પહોંચી જાય છે. લોકો પ્રધાનોની ખુશામત કરીને તેમની પાસે પોતાના ખરા ખોટા કામો કરાવી લે છે. પ્રધાનો લોકોની ખુશામત કરીને તેમના મત મેળવી લે છે અને અમલદારો પોતાના કારકુનોની ખુશામત કરીને તેમની પાસે પોતાના ઘણા બધા અંગત કામો કરાવી લે છે. આમ ખુશામત કરવામાં કોઈ બાકાત નથી. ભિખારીઓ ખુશામત કરવામાં ઘણા હોશિયાર હોય છે. ખુશામતની સાથે સાથે મોં પર દયામણા હાવભાવ લાવીને તેઓ લોકોના હૃદયમાં કરુણા જગાવે છે અને તેમની પાસે ભીખ મેળવે છે. કેટલાક ધર્મગુરુઓ અને તેમના અનુયાયીઓ જરૂર પડીએ એકમેકની ખુશામત કરે છે. ખુશામતની કળા પક્ષીઓ અને પ્રાણીઓમાં પણ જોવા મળે છે. કૂતરો તેની પૂંછડી પટપટાવીને પોતાની માલિકની ખુશામત કરે છે. બિલાડી તેના માલિકના ખોળામાં આરોટીને અને તેમને જીભથી ચાટીને તેની ખુશામત કરે છે. સિનેમાની ટિકિટ મેળવવા, વિદ્યાલયનું પ્રવેશ ફોર્મ મેળવવા, મંદિરના ગર્ભગૃહમાં જઈને દર્શન કરવા એમ અનેક કામો કરવા માટે ખુશામત અસરકારક સાબિત થાય છે. ખુશામત અને સત્ય વચ્ચે ભેદ છે. ખુશામત અને પ્રશંસા વચ્ચે પણ ભેદ છે. ખુશામતમાં કોઈ વ્યક્તિના વધુ પડતા વખાણ કરવામાં આવે છે. ખુશામતખોર વ્યક્તિ બીજાના વખાણ લાયક ગુણો અને તેની નબળાઈઓ જાણી લે છે. ખુશામતખોરની વાણીમાં મીઠાશ હોય છે, પરંતુ પોતાની ખુશામત સાંભળી ખુશ થઈ જનાર વ્યક્તિને તો લાંબા ગાળે નુકસાન જ થાય છે. પોતાના વખાણ સાંભળવા ટેવાયેલી વ્યક્તિને તેના દોષો દેખાતા નથી. આથી તેને સુધારવાની તક મળતી નથી. વળી આવી વ્યક્તિને સાચું ખોટું તારવવામાં પણ ઘણી મુશ્કેલી પડે છે. કોઈ પણ વ્યક્તિની યોગ્યતાની પ્રશંસા થવી જ જોઈએ, પ્રોત્સાહન માટે પ્રસન્નતા થવી જ જોઈએ, પરંતુ ખોટી ખુશામત ઘણીવાર ભારે નુકસાનકારક નીવડે છે. ખુશામત જીભનો ગુણધર્મ છે. આ કળામાં પાવરધા થવા માટે જીભમાં મીઠાશ હોવી જરૂરી છે, પરંતુ તે સત્યને ઢાંકી રાખે એટલી હદે વિકસી ન જોઈએ. વળી નિયમ વિરુદ્ધના કામો કરવા માટે ખુશામતનો આશરો લેવો ન જોઈએ. ખુશામતનો સમજપૂર્વક ઉપયોગ કરવામાં આવે તો તેનાથી કોઈને નુકસાન ન થાય. ખુશામતની કળા કોઈની ચમચાગીરીની હદે તો ન જ પહોંચવી જોઈએ.
મિત્રો અહીંયા આજનો આપણો નિબંધ ખુશામત એક કરા પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આ નિબંધ આપ સૌને ખૂબ જ ગમ્યો હોય. જો તમે વિડીયોને લાઇક ન કરી હોય તો જરૂરથી લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવજો તથા તમારા મિત્રો સુધી વિડીયોને શેર પણ કરી શકો છો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.